વિડીયોની અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો। આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે। શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે। વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આગળ આપી દઈશ। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 DI ફર્ગુસન, ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે અને ન્યૂ મોડેલ છે। 2022ના મોડેલનું ટ્રેક્ટર છે અને 9મો મહિનો છે, એટલે કે માત્ર 1 જ વર્ષ જૂનું આ ટ્રેક્ટર છે। સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર। અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ટોપ કન્ડિશન શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે। સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર અંદર છેડછાડ કરેલી નથી। આખું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, શોરૂમ કન્ડિશનમાં। બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો। પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો। બાકી બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી એકદમ સારા છે। આખું ટ્રેક્ટર ક્લિયર કટ વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો। ટાયર ન્યૂ કન્ડિશનમાં જ છે। 2022ના મોડેલનું ટ્રેક્ટર, 9મો મહિનો, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ છે। કિંમત 5,41,000 અંદાજિત। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે આણંદ, તાલુકો તારાપુર અને તારાપુર ચોકડી આ ટ્રેક્ટર તમને જોવા મળશે। મેસી ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી અને તમે આ ટ્રેક્ટર લઈ શકશો। વિડીયોની નીચે જ નંબર આપેલા જ છે, તે નંબર ઉપર ફોન કરી શકો છો। મોબાઈલ નંબર છે 88,491 વાળા નંબર છે, તે આ ટ્રેક્ટરના ઓનરના છે, તારાપુર ચોકડી। તો તમે ટ્રેક્ટર લઈ શકશો, વિડીયોની નીચે નંબર મળી જશે। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।